હેલો મિત્રો, શું તમારા બાળકનું નાક હંમેશા બંધ રહે છે? શું એને વારંવાર શરદી ખાંસી થાય છે? શું એને નસકોરા બોલે છે ઊંઘમાં? શું એનું મોઢું ખુલ્લું રહે છે ઊંઘમાં કે જાગતી વખતે? કે પછી એને ઊંઘમાં મોઢામાંથી લાળ પડતી હોય છે? જો એને આવી તકલીફો હોય તો એને નાકની પાછળના ભાગમાં કાકડા મોટા થયા હોઈ શકે છે, જેને એડિનોઇડ કહેવાય છે. આ બીમારીની સારવાર અને ઈલાજ માટે તમે નજીકના ENT ડૉક્ટરને કન્સલ્ટ કરો.